સંવતની વાત કરીએ તો ઘણું બધું ઇમ્પેક્ટ એફપીઆઈ તરફથી હતું અને ખાસ કરીને ઇનિશિયલ પાર્ટમાં આપણે ખાસું એવું સેલિંગ જોયું અને પછી સારું એવું નિવેશ પણ જોયું એ લોકો આગળથી. ઓફકોર્સ થોડું વોલેટાઇલ છે એન્વાયરમેન્ટ એ લોકોના એન્ડથી, પણ ગોઈંગ ફોરવર્ડ અગર જોશું આપણે આ સંવતમાં તો ખાસ કરીને ફ્રોમ અ ડોમેસ્ટિક પર્સપેક્ટિવ કે નેક્સ્ટ યર આપણું ડોમેસ્ટિક ઇલેક્શન છે, જનરલ ઇલેક્શન છે, એ મોટી એક ઇવેન્ટ છે. પણ અગર ઇકોનોમીના તરફથી જોઈશું તો હરેક આંકડાઓ તમે આપણે જોઈએ, ચાહે ઇન્ફ્લેશન જોઈએ, ચાહે ગ્રોથ જોઈએ, આઈ થિંક ઇન્ડિયા એક ઓએસિસ છે પ્રોબેબલી ગ્લોબલ ઇકોનોમીમાં, ઇન ધ સેન્સ દેટ કે ઇમર્જિંગ માર્કેટ્સની વાત કરીએ તો ઇન્ડિયા ઇઝ વન ઓફ ધ બેસ્ટ પરફોર્મિંગ. ગ્લોબલ માર્કેટ્સમાં અગર ડેવલપ માર્કેટ્સ ઇન્ક્લુડ કરીએ આપણે તો એ વન ઓફ ધ બેસ્ટ પરફોર્મિંગ કાઇન્ડ ઓફ માર્કેટ છે ઇન દેટ રિસ્પેક્ટ. ઓફકોર્સ વેલ્યુએશન એક છે જે આપણે આગળ વાત કરીશું, બટ ફ્રોમ એન ઇકોનોમિક સ્ટેન્ડ પોઈન્ટ આપણે સારું કરી રહ્યા છે અને મને નથી લાગતું કે એ મોમેન્ટમ એટલીસ્ટ નેક્સ્ટ સંવતમાં તૂટી શકશે. ઓફકોર્સ ઇલેક્શન આવે છે તો આઈ થિંક એક કન્ઝમ્પશનમાં થોડુંક લેગ અપ મળી શકે છે આપણને, જેથી કરીને જીડીપીને સપોર્ટ રહેશે, જીડીપી ગ્રોથને સપોર્ટ રહેશે. પણ લેટ્સ સી હાઉ વી કાઇન્ડ ઓફ ટેક ઇટ ફોરવર્ડ, એસ્પેશિયલી કે એક રિસ્ક મેનેજ કરવાનું રહેશે વિચ ઇઝ ધી પોટેન્શિયલ આઉટકમ of whatever it is in terms of the elections. પણ ઇલેક્શન આવે ત્યારે આપણે ડિફરન્ટ પોલિટિકલ પાર્ટીઝ ફ્રીબીઝ પણ બહુ વાટે છે. શું કઈ રીતના એ કોઈ હેમ્પર કરી શકે છે? કારણ કે હવે નેક્સ્ટ 6 to 8 months આપણે જોઈશું કે પોલિટિકલ ડ્રિવન થોડા માર્કેટ હશે વધારે, તો કઈ રીતના આપણે જોવું જોઈએ? સી આઈ થિંક જ્યારે આપણે ફ્રીબીઝની વાત કરીએ ને તો આપણે લેટ્સ સી ધ ટ્રેક રેકોર્ડ ઓફ ધીસ ગવર્મેન્ટ. અગર આપણે 2014થી જોઈએ કે હરે ઘણા બધા ઇલેક્શન્સ આવ્યા, ઓફકોર્સ જનરલ ઇલેક્શન્સ બે છે બટ ઘણા સ્ટેટ ઇલેક્શન્સ ને બધું આવ્યું છે, પણ હેવ વી સીન કે એ લોકોએ ફ્રીબીમાં એક્સેસિવલી ફોકસ કર્યું છે? ઓફકોર્સ ગવર્મેન્ટ બિંગ ગવર્મેન્ટ ઓન અ સોશિયલ બેઝિસ જે ટાર્ગેટેડ મદદ કરવી પડે તો કરવી જ પડે, કારણ કે જે આપણા નીચેના તબક્કાના લોકો છે એ લોકોને મદદ કરો, દેટ્સ પરફેક્ટલી ફાઇન. અને જે હિસાબથી તમે અગર જોયું રિસેન્ટલી જ્યારે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરે જ્યારે કીધું કે નેક્સ્ટ 5 વર્ષ સુધી આપણે ફૂડ ગ્રેન્સનો સપોર્ટ કરશું, એક્સટેન્ડ કર્યું તો એ ટાર્ગેટેડ છે. તો આપણે એને ફ્રીબીઝ નહીં કહી શકીએ, ઇટ ઇઝ ટાર્ગેટેડ સપોર્ટ ટુ ધ મચ નીડિયર કાઇન્ડ ઓફ ક્લાસ. અગર આપણે જોઈશું પોલિસીના પર્સપેક્ટિવથી, આઈ થિંક આ ગવર્મેન્ટ સપ્લાય સાઇડ પર હંમેશા ફોકસ કર્યું છે, ઇરિસ્પેક્ટિવ ઓફ ઇલેક્શન. મને નથી લાગતું કે આપણે એનાથી દૂર જઈશું એઝ અ પોલિસી. સો ઇન દેટ પર્સપેક્ટિવ કન્સિસ્ટન્સી રહેશે, સપ્લાય સાઇડ મેજર્સ કન્ટિન્યુડ રહેશે, ટાર્ગેટેડ સપોર્ટ કન્ટિન્યુડ રહેશે, અને ઇકોનોમી આઈ થિંક ઇઝ રિલેટિવલી મચ બેટર ઇન શેપ ઇન દેટ સેન્સ. સો આઈ એમ વેરી કમ્ફર્ટેબલ અબાઉટ ઇટ. અને મે બી જે આપણે હમણાં રૂરલ અને અર્બનમાં ડિસ્પેરિટી જોઈ રહ્યા છે, સપોઝ સો કોલ્ડ આપણે તમે કહ્યું કે જે રીતે ગ્રેનનું 5 વર્ષ માટે એક્સટેન્ડ કર્યું છે, જો થોડી બી ઇન્કમ એ લોકોના હાથમાં આવે છે તો મે બી એ ડિસ્પેરિટી થોડી ઓછી થઈ શકે છે, બિકોઝ એ લોકો તો તરત સ્પેન્ડ કરશે અને કમિંગ બેક ટુ દેટ ક્વેશ્ચન ઓનલી કે જે આપણે ડિસ્પેરિટી જે જોઈ રહ્યા છે અર્બન અને આપણે કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી જો એક્ઝામ્પલ લઈએ, અહીંયા ત્યાં બહુ જ ખરીદી આવી રહી છે, અને બીજામાં આપણે જોઈ રહ્યા છે રૂરલ અર્બન સેમી મિડલ ક્લાસ, એનામાંથી આપણે એટલું બધું ડિમાન્ડ આવતા નથી જોઈ રહ્યા. કઈ રીતના તમે જોઈ રહ્યા છો એ ટ્રેજેક્ટરી? આઈ થિંક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમે કહ્યો છે. આઈ થિંક એના જ લીધે આપણે અગર થોડાક પ્રીવિયસ હિસ્ટ્રીમાં જઈશું તો રૂરલ કન્ઝમ્પશન એક આપણું વીક રહ્યું છે અત્યાર સુધી. ઓફકોર્સ આપણે ત્યાં મોન્સૂન્સ ફેવરેબલ રહ્યા છે, ક્રોપ પેટર્ન આપણી ઓકે, બટ એઝ આઈ સેડ જે સહાયતાની જરૂરત છે, જે ઘણું બધું લેબર ક્લાસ અગર, અને અમે અમુક ડેટા જોઈએ છે, જે કોવિડ પછી લેબર ફ્રોમ અર્બન ટુ કાઇન્ડ ઓફ રૂરલ સાઇડ ગયા છે, એ પાછા નથી આવ્યા ઇન દેટ સેન્સ, રાઇટ? સો માય સેન્સ ઇઝ બેઝિકલી ત્યાં જરૂરત છે રૂરલ સાઇડ ઇન ટર્મ્સ ઓફ દેટ સપોર્ટ. અને એના લીધે તમે જોશો કે નરેગામાં પણ અગર તમે એલોકેશન જોશો ગવર્મેન્ટનું ઓન ધ વેરી રિસન્ટ ડિમાન્ડ રાખી છે, આઈ થિંક ઇટ ઇઝ જસ્ટ વન મોર સ્ટેપ કે અમે એને સપોર્ટ કરીએ. અને જેમ જેમ સ્પેન્ડિંગ થશે, એસ્પેશિયલી ઇન ધ લાસ્ટ 6 months અહેડ ઓફ ધ ઇલેક્શન, માય ટેક ઇઝ કે જે રૂરલમાં થોડીક એક્ટિવિટી વધુ થવી જોઈએ, અને ખાસ કરીને જે આપણા સ્ટેપલ સેગમેન્ટમાં કહીએ એમાં વધારે એક્ટિવિટી આવી શકે છે ગોઈંગ ફોરવર્ડ.
સો અત્યારના માર્કેટને તમે કયા ઝોનમાં રાખો છો? કારણ કે આપણે ઘણી બધી વોલેટિલિટી જોઈ રહ્યા છે. શું એક રિસ્કીયર ઝોન કહી શકાય કે વી વિલ સી અપ્સ એન્ડ ડાઉન્સ? કઈ રીતના જોવું જોઈએ? અને ગોઈંગ ફોરવર્ડ એઝ અ ઇન્વેસ્ટર યુ આર ઓલવેઝ કન્ફ્યુઝ કે હું શું કરું, શું કરવાનું છે? આઈ મીન દેટ ઇઝ અ $1 million ક્વેશ્ચન. અને અગર આપણે જોઈશું ને, લેટ્સ સેગ્રીગેટ ધીસ ક્વેશ્ચન ઇન્ટુ 2 parts. કારણ કે આપણો એક ગ્લોબલનું ઇન્ફ્લુઅન્સ પણ આવશે, સાથે સાથે આપણું ડોમેસ્ટિક બોટમ અપ ઇકોનોમી પણ શું કરી રહી છે એ પણ ધ્યાનમાં રાખવું પડશે. જ્યારે ગ્લોબલનું ઇન્ફ્લુઅન્સ આપણે ટોપ ડાઉનથી જોઈએ છે, તો ઇન્ટરેસ્ટ રેટ્સ મને નથી લાગતું કે જલ્દીમાં નીચે આવે. ઓકે, એના લીધે જે પણ બહાર ટર્બ્યુલન્સ છે, જીઓપોલિટિકલ કન્સર્ન્સ છે, કે જે પણ થઈ રહ્યું છે, રાઈટ, આઈ થિંક દેટ ઇઝ સમથિંગ માર્કેટે એને થોડું એબ્ઝોર્બ કરવું પડશે. અને ટુ બી વેરી ઓનેસ્ટ, લાસ્ટ 2 વર્ષમાં ઘણું એબ્ઝોર્બ કર્યું પણ છે. અગર તમે જોશો લાસ્ટ 2 વર્ષમાં જે હિસાબનું FPI સેલિંગ થયું છે, રાઈટ, આઈ થિંક એ બધું જ ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સે એબ્ઝોર્બ કર્યું છે. ઇનફેક્ટ માર્કેટ ઉપર ગયા છે એના કરતાં, રાઈટ. સો અગર સેમ સિચ્યુએશન અગર તમે 10 વર્ષ પહેલાં જોતો તો માર્કેટ વુડ હેવ ગિવન અવે બાય 25%, 30%, રાઈટ. બટ ઇટ ઇઝ અ સ્ટ્રેન્થ, જે હમણાં સ્ટ્રેન્થ દેખાડી રહ્યા છે રિટેલ ઇન્વેસ્ટર્સ, અને જે હિસાબથી પૈસા આવી રહ્યા છે એક્વિટી માર્કેટ્સમાં. આઈ થિંક ઇફ દેટ કન્ટિન્યુઝ ફ્રોમ અ ડોમેસ્ટિક પર્સપેક્ટિવ વી કેન સ્ટેબિલાઇઝ ટુ અ ગ્રેટ એક્સટેન્ટ. આઈ એમ નોટ સેઇંગ કમ્પ્લીટલી, પણ ઘણું બધું આપણે સ્ટેબિલાઇઝ કન્ટિન્યુ કરવાનું. સેકન્ડલી આપણે અગર જોઈશું તો ફ્રોમ અ બોટમ અપ પર્સપેક્ટિવ, વેલ્યુએશન્સ, રાઈટ. કારણ કે કોઈ પણ નિવેશ કરીએ છીએ તો આપણે હંમેશા જોઈએ છીએ કે શું વેલ્યુએશન પર આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ. તો એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ અગર જોઈશું તો લાર્જ કેપ એક સેગમેન્ટ છે જ્યાં મને વેલ્યુએશન કમ્ફર્ટેબલ લાગે છે, રાઈટ. વેરેઝ મિડ કેપ અને સ્મોલ કેપમાં સ્ટ્રેચ્ડ લાગે છે. તો ઇટ વિલ ઓલ ડિપેન્ડ કે તમારું હોરાઇઝન ઓફ ધ ઇન્વેસ્ટમેન્ટ શું છે. અગર તમે 2 થી 3 વર્ષ જોઈ રહ્યા છો તો લાર્જ કેપ ઇઝ બેટર. પણ અગર 5 થી 10 વર્ષનું ઇન્વેસ્ટમેન્ટની કાઇન્ડ ઓફ હોરાઇઝન જોઈ રહ્યા છો, then there is some allocation to mid cap and small cap is still okay, right. બટ વેલ્યુએશન એક ડિસાઇઝિવ ફેક્ટર છે જે નિવેશકોએ જોવું જોઈએ. સો બી ઇન લાર્જ કેપ, વોલેટિલિટી થોડી કન્ટિન્યુડ રહેશે, બટ કમ્ફર્ટેબલ છે. હેવિંગ સેડ ધેટ, આપણે નજર કરીએ તો એઝ અ ઇન્વેસ્ટર પોઈન્ટ ઓફ વ્યૂ આપણે વિચારીએ તો તમે કયા એવા સેક્ટર્સ જોઈ રહ્યા છો? કારણ કે હવે આપણે સેક્ટોરિયલ નથી જોતા, આપણે સ્ટોક સ્પેસિફિક થોડો અપ્રોચ પણ રાખવો પડે છે અમંગ્સ ધ સેક્ટર્સ. અને સેક્ટરમાં પણ આપણે જોઈએ તો સેક્ટર રોટેશન ઓલવેઝ રહ્યું છે, પણ હવે થોડી ફાસ્ટર ગતિથી આપણે જોતા હોઈએ છીએ. તો એઝ ફોર એક્ઝામ્પલ IT પહેલાં ફ્લેવર હતું, હવે ફાર્મા ફ્લેવર છે, અને એ બદલાતો રહેતો હોય છે. કઈ રીતના તમે સેક્ટર રોટેશન પરસે પહેલાં તો સિનારીઓ જોઈ રહ્યા છો? સી, આઈ થિંક સેક્ટર રોટેશન છે ને હવે પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધી માર્કેટ થઈ રહ્યું છે, ઇન ધ સેન્સ દેટ કે ગ્લોબલમાં વેરિયેબલ્સ, ગ્લોબલ અને લોકલ મળીને એટલા બધા વેરિયેબલ્સ જે અફેક્ટ કરતા હોય છે સેક્ટર્સને, કે એ લોકોનું પ્રેફરન્સ અને આઉટ પરફોર્મન્સ અને અંડર પરફોર્મન્સ બહુ શાર્પ થઈ રહ્યું છે. સો ફોર એક્ઝામ્પલ, જેમ તમે કહ્યું IT, ગયા વર્ષે IT વોઝ ડુઈંગ વેરી વેલ, પણ આફ્ટર વોટ એવર હેઝ કમ અબાઉટ, ગ્લોબલ ઇકોનોમીમાં થોડું પ્રેશર આવી રહ્યું છે. દેર ઇઝ લોટ ઓફ ટેકનોલોજીકલ એડવાન્સ ઇન ટર્મ્સ ઓફ લેંગ્વેજ મોડલ્સ, એ લોકોને કઈ રીતે એડેપ્ટ કરશે. સો એ બધા નવા વેરિયેબલ્સ આવ્યા પછી એક રેવન્યુમાં થોડુંક આપણને પ્રેશર દેખાઈ રહ્યું છે, અને એના લીધે એનું અંડર પરફોર્મન્સ છે. ઓફકોર્સ એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ અગર તમે સેક્ટરલ પર્સપેક્ટિવ જોશો તો જે પણ ડોમેસ્ટિક ડ્રિવન સેક્ટર્સ છે, ઓકે, એઝ કમ્પેર ટુ ગ્લોબલ ડ્રિવન સેક્ટર્સ, આઈ થિંક એ પ્રેફરન્સમાં રહેશે. ઓકે, જો તમે કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી કહો, કન્ઝ્યુમર સ્ટેપલ્સ કહો, ઇન્ડસ્ટ્રીયલ્સ કહો, રૂરલ ફોકસ્ડ સેક્ટર્સ ગણો, રિન્યુએબલ્સ ગણો, સો જે પણ ડોમેસ્ટિક ઇકોનોમિકને લાગતા વળગતા છે, આઈ થિંક એનું આઉટ પરફોર્મન્સ સારું રહેશે, એટલીસ્ટ ઇન ધ નેક્સ્ટ યર, એ અમારી ધારણા છે. તો તમે જોઈ રહ્યા છો, તમે એવું અઝ્યુમ કરી રહ્યા છો કે આપણું જે ડોમેસ્ટિક પરચેઝિંગ પાવર છે, ડિમાન્ડ છે, એ બધું જ જે પ્રોડક્શન થશે કે જે બી ફોકસ છે એબ્ઝોર્બ કરી શકશે આપણી ડોમેસ્ટિકલી? સી, ઇન્ડિયા ઇઝ અ બ્યુટિફુલ કન્ઝ્યુમર માર્કેટ. ઓકે, અત્યાર સુધી આઈ મીન આફ્ટર 8 years ઓફ કન્ટિન્યુઅસ ફોકસ બાય ધ ગવર્મેન્ટ, સપ્લાય સાઇડ થોડુંક આવી રહ્યું છે અને ઇન્ડસ્ટ્રીમાં થોડું વધારે પ્રોગ્રેસ થઈ રહ્યું છે. બટ અગર તમે થોડાક રિસન્ટ વધારે હિસ્ટ્રીમાં જોશો તો આઈ થિંક
ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી કન્ઝ્યુમર લેડ થઈ રહી છે ઘણી બધી, Yeah. રાઈટ. અને અગર કન્ઝ્યુમર લેડ થઈ રહી છે, ઇકોનોમી એક્સપેન્ડ થઈ રહી છે, બધાના એસ્પિરેશન્સ વધી રહ્યા છે, ઇઝી લોન ફિનાન્સીસ અવેલેબલ છે, તો એ કન્ઝમ્પશન મારા હિસાબથી આઈ થિંક કન્ટિન્યુડ રહેશે. હેવિંગ સેડ દેટ આઈ થિંક ફ્રોમ એન ઇકોનોમિક પર્સપેક્ટિવ આપણું થોડુંક ઇફેક્ટ તો આવશે જ ગ્લોબલના રિસેશનનું, રાઈટ. બટ વી આર ફાર વેલ કુશન્ડ ફ્રોમ અ ડોમેસ્ટિક પર્સપેક્ટિવ. એટલે ડોમેસ્ટિક ડ્રિવન સેક્ટર્સમાં ફોકસ રાખવું એ બેટર રહેશે. એબ્સોલ્યુટલી. તો અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ તમે જેમ કીધું કે એસ્પિરેશન્સ વધી રહ્યા છે, જે આપણે કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરીના જે આપણે જોઈ રહ્યા છીએ, એવરીબડી વોન્ટ્સ ટુ એન્જોય ધ એક્સપિરિયન્સીસ અલોંગ વિથ બાઇંગ ઓર અપગ્રેડિંગ ધેમસેલ્સ. અને આ જે એક સેક્ટર છે એમાં ખાસું આપણે બૂમ જોઈ રહ્યા છે અને દેટ ઇઝ કન્ટિન્યુઇંગ. મને લાગ્યું કે કોવિડ પછી આપણને એક પેન્ટઅપ હતું ડિમાન્ડ, પણ એ નથી. કઈ રીતના તમે આ આગળ જતાં પ્રોગ્રેસ થતા જોઈ રહ્યા છો? આઈ થિંક ઇટ ઇઝ મોર સેક્યુલર મારા હિસાબથી, કારણ કે જે હિસાબથી વર્કફોર્સ આવી રહ્યું છે માર્કેટમાં, આપણું ડેમોગ્રાફી ગણીએ આપણે, અને સોશિયલ કાઇન્ડ ઓફ મીડિયા અને ગોઈંગ ઓન ટુ એપ્સ, લુકિંગ એટ કે બધા શું કરી રહ્યા છે, એક એસ્પિરેશન વધારવાનું કામ કરી રહ્યું છે બહુ સારી રીતે. જ્યારે એસ્પિરેશન્સ વધે છે તો ઓફકોર્સ એક સાઈડ તમારું કન્ઝમ્પશન પણ વધે છે, પણ બીજી સાઈડ એ પણ યાદ રાખવું જોઈએ કે આપણું પ્રોડક્ટિવિટી પણ વધી રહી છે, રાઈટ. બિકોઝ કન્ઝમ્પશન ઇન એબ્સન્સ ઓફ ઇન્કમ એ પોસિબિલિટી નથી, સસ્ટેનેબલ નથી, રાઈટ. સો આજે એઝ અ ફ્રેશ એન્ટ્રન્ટ ટુ ધ વર્ક ફોર્સ અગર હું ગણું તો મને સ્પેન્ડ કરવું છે, પણ આઈ વિલ નોટ ગો બિયોન્ડ વોટ માય કેપેસિટી ઇઝ, રાઈટ. સો આઈ હેવ ટુ મેક મની, મારે કમાવવું પડશે, રાઈટ. એટલે આઈ એમ વિલિંગ ટુ ડુ દેટ, which means which is good for the economy in that kind of perspective. So એ ટ્રેન્ડ કન્ટિન્યુડ રહેશે, સેક્યુલર છે. મને નથી લાગતું કે આપણે, હા ઓફકોર્સ થોડુંક ઉપર નીચે થઈ શકે છે, બટ ઓવર અ લોંગર પીરિયડ ઓફ ટાઈમ આઈ થિંક ધીસ વિલ રિમેન ધેર. પણ દેટ કોશિયસનેસ ઓફકોર્સ બધા મેન્ટેન કરતા હોય છે કે આપણી પાસે જેટલું હોય એટલું ખરીદવું, પણ એક વર્ગ એવો બી છે કે લોન લઈને કરતો હોય છે, પછી માર્કેટમાં બી ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય. અને જ્યારે અત્યારના લિક્વિડિટી ફ્રી ફ્લોમાં છે, અત્યારના આપણે ચિંતા નથી. અને આરબીઆઈએ પણ રેઝ કર્યો હતો અનસિક્યોર્ડ લોન્સ માટે, બેન્કો માટે ખાસ કરીને. એનો એક ડર બન્યો રહે છે. તમે કઈ રીતના જોઈ રહ્યા છો ફ્રોમ ધ બેંક બીએફએસઆઈ સેગમેન્ટ તરફથી? કારણ કે અહીંયા માઇક્રો લોન્સ, માઇક્રો બેંક્સ પણ છે, આપણે બીજી બધી બેંક્સ પણ છે, અને એ પરસે તમે જોઈ રહ્યા છો કે જે માંડ એ લોકોએ જે એનપીએસનું જે સુધાર્યું છે એ મેન્ટેન કરી શકશે કે નહીં? ઓફકોર્સ આઈ થિંક જેમ આરબીઆઈએ હાઇલાઇટ કર્યું છે, રાઇટ, ઓન ધ પર્સનલ લોન ફ્રન્ટ, આઈ થિંક બધા બહુ કેરફુલ છે ઇન દેટ સેન્સ. અને ગિવન ધ ટેકનોલોજી, ગિવન ધ ડેટા એક્સેસ જે હરેક કંપનીઓને છે, લેન્ડર્સને છે, સિબિલ સ્કોર ગણી લો કે અરાઉન્ડ ધ ઇકોસિસ્ટમ જે પણ એ લોકોને અવેલેબલ છે ઇન ટર્મ્સ ઓફ ધ ડેટા સ્પેન્ડિંગ એન્ડ સો ઓન સો ફોર્થ, આઈ થિંક they are making far more calculated guesses while giving their personal loans, right. આપણે ઇટ ઇઝ વેરી ઇઝી ટુ સે કે ભાઈ આપણે એપ પર ગયા અને લોન લીધી, પણ એની પાછળ જેટલું કામ થતું હોય છે ઇન ટર્મ્સ ઓફ ધ કેવાયસી, ઇન ટર્મ્સ ઓફ લુકિંગ એટ યોર હિસ્ટ્રી, તમારું સિબિલ સ્કોર જોઈએ છે, અને પછી જઈને તમને લોન મળે છે, રાઈટ. સો ઇન દેટ રિસ્પેક્ટ while there is concern from the RBI end, my sense is કે પ્રોસેસ ઘણા બેટર થયા છે ઇન ગિવિંગ ધોઝ કાઇન્ડ ઓફ લોન્સ. એટ ધ સેમ ટાઈમ તમે જેમ અલ્યુડ કર્યું પોઈન્ટ કે એક્સપેન્ડિચર વધી રહ્યું છે, જે કન્ઝમ્પશન એસ્પિરેશન વધી રહ્યું છે, તમે એક ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ જોયો કે જે હાઉસહોલ્ડ સેવિંગ્સ છે ઓન એન ઓવરઓલ બેઝિસ, રાઈટ, ઇટ હેઝ બીન કમિંગ ડાઉન, રાઈટ. અને એટ ધ સેમ ટાઈમ તમારો ડેટ રેશિયોઝ જોશો, હાઉસહોલ્ડ ડેટ રેશિયોઝ જોશો તો એ પણ થોડા વધી રહ્યા છે. ઇટ ઇઝ અ ક્લિયર ઇન્ડિકેશન. પણ જ્યારે અગર આપણને કમ્પેર કરીએ ગ્લોબલ ઇકોનોમી સાથે, તો વી આર નો વેર ઇન ટર્મ્સ ઓફ ધોઝ કાઇન્ડ ઓફ નંબર્સ. સો આઈ થિંક વી હેવ adequate cushion, adequate comfort. But it's always good to be cautious. જેમ એઝ અ રેગ્યુલેટર, રાઇટ, રેગ્યુલેટર વુડ ઓલવેઝ એડવાઇઝ કોશન, અને તમારા પ્રોસેસ બરાબર રાખો, વિચ ઇઝ તમને કહું સાચે કે આરબીઆઈ જે હિસાબથી કામ કર્યું છે બહુ સરાહનીય છે ઇન દેટ રિસ્પેક્ટ. એબ્સોલ્યુટલી. આપણે આ જ ચર્ચાને ચાલુ રાખીશું, પણ મારે એક બ્રેક લઈ લેવો પડશે. તો બ્રેક લઈને તરત જ પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને આજે દીપોત્સવ સ્પેશિયલમાં આપણે વાત કરી રહ્યા છીએ ASK હેજસોલ્યુશન્સના CEO વૈભવ સંઘવી સાથે. વૈભવજી, જે રીતના વોલેટાલિટી છે અને ડોમેસ્ટિક ફેક્ટર્સ કરતાં ગ્લોબલ ફેક્ટર્સમાં જે ઇન્ડ્યુસ કરી રહ્યા છે જે વોલેટાલિટી, એને ધ્યાનમાં રાખતા હવે તમે કયા સેક્ટર્સ પસંદ કરી રહ્યા છો? તમે કહ્યું કે ડોમેસ્ટિકલી ફોકસ સેક્ટર્સ વુડ બી અ ગુડ ચોઇસ. તો કયા એરિયાઝ પર તમે અત્યારના વધારે ભાર આપશો? નેક્સ્ટ સંવત સુધી તમને શું લાગે છે કે કયા એરિયાઝ એક સ્ટ્રોંગર ઝોન પર રમશે? શ્યોર, આઈ થિંક જેમ તમે વાત કહી ગ્લોબલ વોલેટિલિટીની, અને વેરી રિસન્ટલી તમે જોયું હશે કે US વોલેટિલિટી ક્લોઝ ટુ 30% થઈ ગયું હતું અને 30% પાછું રિટ્રેસ થયું. ધ રીઝન ઇઝ બેઝિકલી ત્યાં અગર ઘણા સ્ટેટમેન્ટ્સ મોનેટરી પોલિસીના સ્ટેટમેન્ટ્સ કે there is analysis, over analysis કે કંઈ પણ કહ્યું આપણે, રાઈટ, ઇટ ઇઝ ક્રિએટિંગ દેટ અનસર્ટનિટી કે રિસેશન હમણાં થશે નહીં થાય. સો કહેવાનું મંતવ્ય એ છે કે ફ્રોમ અ ગ્લોબલ પર્સપેક્ટિવ, રાઈટ, ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ એનાલાઇઝ, કે બહુ અઘરું છે કે નેક્સ્ટ 1 વર્ષમાં કે 2 વર્ષમાં ગ્રોથ રેટ શું થશે, ઇન્ફ્લેશન ક્યાં જશે, કરન્સીનું શું સિચ્યુએશન છે, ડોલરનું શું સિચ્યુએશન છે. નાવ જ્યારે ગ્લોબલમાં આટલી અનસર્ટનિટી હોય ત્યારે આપણું લોકલ ઇકોનોમી ઇઝ ડુઇંગ વેલ, which is why I said કે domestic driven sectors. Now domestic driven sectors ની વાત કરીએ આપણે તો અગર નેક્સ્ટ વર્ષની કે નેક્સ્ટ સંવતની વાત કરીએ તો બેન્કિંગ ફાઇનાન્શિયલ એક એવો સેક્ટર છે જે એવરેજ વેલ્યુએશન્સથી નીચે ચાલી રહ્યા છે, ગ્રોથ ડિસન્ટ છે, માર્જિન્સ ઓકે છે. હા, લાસ્ટ ક્વાર્ટરમાં થોડું કમ્પ્રેશન ઇન માર્જિન્સ થયું છે, બટ ડિસન્ટ છે. આઈ થિંક એક પોકેટ છે જ્યાં અમને લાગે છે કે થોડીક વેલ્યુ છે, એટ ધ સેમ ટાઈમ થોડું ગ્રોથ ઓપોર્ચ્યુનિટીઝ પણ છે. ઓફકોર્સ ઇન્ડેક્સનું હેવી વેઇટ પણ છે. સો ઇન દેટ પર્સપેક્ટિવ આઈ થિંક ઇટ શુડ ડુ વેલ. ઇન્ડસ્ટ્રીયલ્સ મને ગમે છે, બટ નોટ એટ ધીઝ વેલ્યુએશન્સ. મારે વેલ્યુએશન્સ આઈ વુડ વેઇટ કે થોડુંક કરેક્ટ થાય અને પછી એક ઓપોર્ચ્યુનિટી મળે એ એન્ટ્રી કરવા માટે. દેટ ઓપોર્ચ્યુનિટી ફ્રોમ અ બિઝનેસ સેન્સ અગર તમે ઇન્ડસ્ટ્રીયલ્સની જોશો તો ઇટ્સ અ વેરી લોંગ લાસ્ટિંગ ઓપોર્ચ્યુનિટી. કયા વેલ્યુએશનમાં એન્ટર થવું, ઇટ્સ અ બિગેસ્ટ ક્વેશ્ચન એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. સો એ એક છે. કન્ઝમ્પશન, આઈ થિંક લાસ્ટ 1 વર્ષ 2 વર્ષમાં આપણે સ્ટેપલ્સનું બહુ વીક કાઇન્ડ ઓફ પરફોર્મન્સ જોયું. ઇલેક્શન આવી રહ્યું છે તો મારું મંતવ્ય અગેન એમાં છે કે there is a possibility કે ત્યાં થોડીક રિકવર થઈ શકે છે, એસ્પેશિયલી ઓન ધ વોલ્યુમ ગ્રોથ. લાસ્ટલી ડિસ્ક્રેશનરી એક છે જે કન્ટિન્યુડ થીમ છે. સિલેક્ટ પોકેટ્સ ઓફ ડિસ્ક્રેશનરી, બિલ્ડિંગ મટીરિયલ્સ, આ બધા એવા પોકેટ્સ છે જ્યાં તમે ઓપોર્ચ્યુનિટીઝ ખાસ કરીને જોઈ શકશો. એઝ અ ડિફેન્સિવ આઈ થિંક ફાર્મા ઇઝ ડુઇંગ વેલ. આ વખતના તમે પરિણામ પણ જોયા, માર્જિન્સમાં રિકવરી છે, યુએસમાં સારી એવું બોયન્સી છે ઇન ટર્મ્સ ઓફ જેનરિક્સ. સો એક કી સેક્ટર છે જે તમે ડિફેન્સિવ તરીકે પણ પ્રોબેબલી જોઈ શકો છો. સો ધીઝ આર ધ સેક્ટર્સ જે અમને લાગે છે કે નેક્સ્ટ સંવત માટે પ્રોબેબલી બેટર રહેશે. ન્યૂ એજ બિઝનેસીસ, હવે એમાં આપણે જોયું છે કે જે 2 વર્ષથી સ્ટ્રગલ કરી રહ્યા હતા, અત્યારને આપણે થોડું લાગે છે કે એમાં થોડીક હવે આપણે હોપ જોઈ રહ્યા છે. ટુ નેમ ધ ફ્યુ, મે બી પેટીએમ હોય કે નાયકાના આ વખતે આપણે નંબર્સ જોયા, એન્ડ ઝોમેટો જોઈએ. Should this new age businesses are here to stay or they'll have to struggle more? અને એઝ અ ઇન્વેસ્ટર કઈ રીતના આપણે જોવું જોઈએ? My sense is basically new age businesses are here to stay, no doubt about it. ટેકનોલોજીકલી પ્રોગ્રેસ ઘણો થયો છે એ બધા બિઝનેસ મોડલ્સમાં, અને ઘણા બધા બિઝનેસ મોડલ ઇવોલ્વ પણ થયા છે. અમુક જે કંપનીઓ ખાલી પેમેન્ટથી ચાલુ હતી એમાં લેન્ડિંગ પણ ઇન્કોર્પોરેટ કરે છે. સો ઘણું બધું ઇવોલ્વ થઈ રહ્યું છે ઇન ટર્મ્સ ઓફ બિઝનેસ મોડલ, અને દે આર લુકિંગ આફ્ટર કે કઈ રીતે એ લોકો વધારે પૈસા બનાવી શકે ફ્રોમ અ કંપની બિઝનેસ મોડલ પર્સપેક્ટિવ. પહેલાં જે વાત હતી કે ઇબિટા લોસ અને પેટ લોસ ઘણા વખત સુધી રહેશે અને એનું વેલ્યુએશન એન્ટરપ્રાઇઝ વેલ્યુ બાય સેલ્સ ને એ બધા ડાયનામિક્સ પર હતા. ઓફકોર્સ એ થીસીસ સારી લાગે, બટ એટ ધી એન્ડ ઓફ ઇટ પૈસા બનવા થોડું મુશ્કેલ છે. પણ જ્યારે ફોકસ ચેન્જ થઈ રહ્યું છે પ્રોફિટેબિલિટી ઉપર, તમે જોઈ રહ્યા છો કે એનું પરફોર્મન્સ કેવી રીતે આવી રહ્યું છે બધા સ્ટોક્સમાં. સો માય સેન્સ ઇઝ બેઝિકલી કે આ મોડલ અહીંયા છે, ઇટ ઇઝ હિયર ટુ સ્ટે. ઇનફેક્ટ દે વિલ બેટર ઓફ, આઈ મીન દે વિલ ગ્રો, કીપ ઓન ગ્રોઈંગ. ટેકનોલોજીથી લાસ્ટ માઇલ સુધી પહોંચવું, ઇન્ડિયા ઇઝ અ મેસિવ માર્કેટ, રાઈટ? સો ઓપોર્ચ્યુનિટી ઇઝ વેરી વેરી હ્યુજ. સો ઓફકોર્સ તમે જે સેક્ટર્સ કયા, પણ તમને શું લાગે છે કોઈ એવા એરિયાઝ જે
આપણે બહુ વોચફુલ નથી રહેતા કે આપણને નથી લાગતું કે આ આગળ વધશે, પણ એવા તમે કોઈ અંડરડોગ્સ પરફોર્મન્સીસ કશે જોઈ રહ્યા છો કે દે માઇટ શાઇન? No, of course. I mean, if you so-called, underdogs, I think last વર્ષ 2 વર્ષમાં તમે બેન્કિંગ સેક્ટર, પ્રાઇવેટ બેન્ક્સ સ્પેશિયલી પોકેટ છે જે નથી બેટર કરી રહ્યું. તમે PSU બેન્ક્સનું પરફોર્મન્સ બહુ સારું રહ્યું છે, રાઈટ? પણ એક પ્રાઇવેટ બેન્ક્સ, અગર લાર્જ પ્રાઇવેટ બેન્ક્સ તમે ગણશો તો ઇટ્સ નોટ મૂવ્ડ એઝ કમ્પેર્ડ ટુ ધ માર્કેટ્સ. માય સેન્સ ઇઝ બેઝિકલી that is a phase which is probably returning back, where private banks are likely to perform better. કારણ કે એ લોકોનું હંમેશા અગ્રેશન ઓન ડિપોઝિટ્સ રહ્યું છે, રાઈટ? જે અગ્રેશન હમણાં અમે નથી જોઈ રહ્યા અધરવાઇઝ ઇન ટર્મ્સ ઓફ ધ ડિપોઝિટ એક્રીશન. જેને વધારે સારું ડિપોઝિટ બેઝ મળશે, આઈ થિંક દે વિલ બી એબલ ટુ ગ્રો better is my sense. Okay, so on that note, Vaibhavji, hope કે બધા જ ઇન્વેસ્ટર્સ લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટર રહે અને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ અત્યારના છે, જેમ વૈભવભાઈએ કહ્યું, તો એક ઇન્વેસ્ટ કરો, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી રાખો અને ઘણા બધા તમને પોકેટ્સ મળી આવશે. ફરી એક વખત તમને દિવાળીની ઘણી બધી શુભકામનાઓ અને થેન્ક યુ ફોર કમિંગ ટુ ધ સ્ટુડિયોઝ Thank you very much. My pleasure. sharing with us. Thank you so much. Thank you. અને એ સાથે જ અહીંયા બસ આટલું જ, પણ તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.